નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે। તો મિત્રો, આ જે પોર્ટેબલ ડિજિટલ માઇક્રોસ્કોપ છે તેનું બોક્સ તમે જોઈ રહ્યા છો, તેના પેરામીટર જોઈ રહ્યા છો કે તેની સ્પેસિફિકેશન શું છે તે તમે અહીંયા વાંચી શકો છો। સાથે એક સીડી આવે છે અને યુઝર ગાઈડ આવે છે, તેના દ્વારા પણ તમે આ ડિજિટલ માઇક્રોસ્કોપને સમજી શકો છો। અને સાથે એને ચાર્જિંગ કરવા માટે એક કેબલ આવે છે, એ કેબલ તમે જોઈ શકો છો। કેબલની મદદથી તમે આ ડિજિટલ માઇક્રોસ્કોપને ચાર્જ કરી શકો છો। હવે આપણે તેને સ્ટાર્ટ કરીએ તો સ્ટાર્ટ કરતાની સાથે તેમાં એક એલઈડી લાઇટ આવે છે, એ લાઇટ દ્વારા આપણે જોઈ શકીએ છીએ સ્પષ્ટતાથી। હવે પ્રકરણ 2, હવે મિત્રો ધોરણ 8માં પ્રકરણ 2 સૂક્ષ્મજીવો, શત્રુ અથવા મિત્રો, તે પાઠમાં જે સૂક્ષ્મજીવોનું આપણે અવલોકન કરવાનું હોય છે બાળકોને, તે તમે ડિજિટલ માઇક્રોસ્કોપમાં જોઈ શકો છો કે મચ્છર છે તેનું અવલોકન કરી રહ્યા છે। જે વિદ્યાર્થીઓ છે તે જાતે તેને સેટ કરી શકે તેવા સિમ્પલ ફંક્શન આપેલા છે, તે તમે જોઈ શકો છો અને બાળકોને આમાં મજા આવશે। ખાસ તો એલઈડી જે લાઇટ છે તેની બહુ હેલ્પ થાય છે અને અંધારામાં પણ સરસ મજાના પ્રકાશ સાથે બાળકો જે સ્લાઇડ્સ છે તેનું અવલોકન કરી શકે છે। અહીં ધોરણ 8ના વિદ્યાર્થીઓ છે એ સ્લાઇડનું અવલોકન કરી રહ્યા છે અને જાતે શીખી રહ્યા છે, જોઈ રહ્યા છે, જેથી કરીને બાળકો છે તે તેનું કમ્પ્લીટ અવલોકન કરી શકે। અને મેં પણ થોડી ઘણી તેમાં માર્ગદર્શન આપતો રહ્યો છું સાથે સાથે, જેથી કરીને બાળકોને સંપૂર્ણ માહિતી આ ડિજિટલ માઇક્રોસ્કોપને કઈ રીતે ચલાવવું છે તેની મળી રહે, તે ખાસ જરૂરી છે। હવે આપણે ધોરણ 7ના વિદ્યાર્થીઓ છે એ સરસ મજાના પર્ણો લઈને આવ્યા છે, આ પર્ણોને પણ આપણે ડિજિટલ માઇક્રોસ્કોપમાં અવલોકન કરશું। સરસ મજાના પર્ણોને આપણે પહેલાં તો હું એને માર્ગદર્શન આપી દઉં કે બાળકોને કઈ રીતે આમાં ડિજિટલ માઇક્રોસ્કોપમાં અવલોકન કરવાનું છે। ત્યારબાદ બાળકો જાતે તમે જોઈ રહ્યા છો કે ડિજિટલ માઇક્રોસ્કોપમાં પર્ણનું સૂક્ષ્મ રૂપ જોઈ શકે છે અને તેમાં આવેલી કિનારીઓ, તેમાં આવેલા છેદ તે સરળતાથી જોઈ શકે છે અને બાળકોને આમાં બહુ મજા આવી અને બાળકો આમાં સૂક્ષ્મમાં સૂક્ષ્મ તેની જે બનાવટ છે પર્ણની તે જોઈ રહ્યા છે અને શીખી રહ્યા છે। આના દ્વારા બાળકોમાં પર્ણો પ્રત્યે તેના શિરાવિન્યાસ વિશે વધી માહિતી સરળતાથી મળી રહે છે। અને આ એલઈડી લાઇટની મદદથી તો ખાસ જે કિનારીઓ છે જે ચોખ્ખી દેખાઈ રહી હતી તે તમે જોઈ શકો છો। ફોકસ છે એ પણ સારું છે આ ડિજિટલ માઇક્રોસ્કોપના કેમેરાનું, તે પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ। સંપૂર્ણ માર્ગદર્શન સાથે બાળકોએ આ પ્રવૃત્તિ કરી અને ખૂબ મજા પડી। હવે આપણે જે સાયન્સ કિટ આવી છે તેની વાત કરી લઈએ તો સાયન્સ કિટ છે તેમાં તમે જોઈ શકો છો સરસ મજાના જે એક્ટિવિટીઝ છે તેના માટે સાધનો આવેલા છે, તેની આપણે અહીંયા ચર્ચા કરશું। મિત્રો, જે સાયન્સ કિટની જે બુક આવી છે, મેન્યુઅલ આવેલું છે તે તમે જોઈ શકો છો, તેની અનુક્રમણિકા જોઈ શકો છો તો કે આટલી પ્રવૃત્તિ આપણે આ કિટ દ્વારા કરી શકીએ છીએ। તેની સંપૂર્ણ માહિતી ફોટો સાથે આપેલી છે, તે તમે અહીંયા વાંચી શકો છો અને જોઈ શકો છો કે કઈ રીતે પ્રવૃત્તિ કરવાની છે, તેમાં કઈ કયા ફંક્શન હોય છે તે તમે માહિતી તમને અહીંયા મળશે। મિત્રો, તમે જોઈ શકો છો કે એક્ટિવિટી 1 છે, એમાં તમે જોઈ શકો છો કે આ રીતના રૈયોને કાપડ આપેલા છે, દોરા આપેલા છે, જુવાર આપેલી છે, સ્ટાર્ચનો પાવડર આપેલો છે, ત્યારબાદ ચણા આપેલા છે, ટેબલ સોટ આપેલ છે, એલ્યુમ આપેલ છે અને મગ આપેલા છે, તેના દ્વારા તમે પ્રવૃત્તિ કરી શકો છો। ત્યારબાદ અહીંયા રૂ અને તેને ફુગા પણ આપેલા છે। તો આ છે એક્ટિવિટી 1માં। ત્યારબાદ મિત્રો આપણે જોઈએ એક્ટિવિટી 2માં શું છે, તો એ જે મિત્રો એક્ટિવિટી 2 છે
જે મિત્રો એક્ટિવિટી 2 છે તેમાં તમે જોઈ શકો છો કે શેમ્પૂ છે, મીણબત્તી આપેલી છે, સુગરનો આપેલા છે, સોડિયમ સલ્ફેટ આપેલો છે, લાઇમ આપેલો છે અને હળદર આપેલી છે, શેમ્પૂ આપેલું છે. આ રીતનું તેમાં આવેલું છે એક્ટિવિટી. જે એક્ટિવિટી 3 છે એટલે કે જે સોઇલ એક્ટિવિટી છે તેના માટે આપવામાં આવેલું છે ડસ્ટ આપેલું છે, ધૂળ આપેલ છે, ગાર્ડન સોઇલ આપેલ છે, ગાર્ડનની માટી, સેન્ડ એટલે કે રેતી આપેલી છે અને સોઇલ પ્રોફાઇલ આપેલી છે. તો મિત્રો આટલું એક્ટિવિટી જે સોઇલ એક્ટિવિટી છે તેમાં આવેલું છે. તો સરસ મજાની જે સાયન્સ કિટ છે તે આવી છે પ્રાથમિક શાળાઓમાં. તેની જે કમ્પ્લીટ બુક છે તેને કઈ રીતે પ્રવૃત્તિ કરવી તે પણ અહીંયામાં આપેલી છે, તમે પણ વાંચી શકો છો. અને મિત્રો હવે આપણે જોયું હ્યુમન બોડી પાર્ટ્સ ફ્લોર મેટ પઝલ, જે તમે જોઈ શકો છો તે કીટ પણ આવી છે સાથે સાથે. અને તેમાં બાળકો છે એ આપણી બોડી હોય છે તેના પાર્ટ્સ છે તેને જોડી અને સરસ મજાનું જે માહિતી છે એ મેળવી શકે છે અને એક રમતની રીતે પ્રવૃત્તિ કરી શકે છે, જેમાં બાળકોને ખૂબ મજા પડી છે. આ પાર્ટ્સને તમારે જોડવાના હોય છે, એમાં કંકાલ તંત્રથી માંડી તમામ હોય છે. સાથે સાથે એક ચાર્ટ આપેલો છે તે પણ તેમાં આવેલો છે. આ ચાર્ટ દ્વારા પણ તેના બધા ફંક્શન છે તેની પૂરી માહિતી આપેલી છે. તે પાર્ટ્સને જોડતાની સાથે જે સ્કેલેટન છે એ તૈયાર થઈ જાય છે. અંદરના પાર્ટ્સ છે કઈ રીતે કાર્ય કરે છે, કઈ રીતના હોય છે તે પણ તમે અહીંયા જોવા મળે છે. અને બાળકોએ આ સરસ મજાનું મોડેલ બનાવી દીધું છે તે તમે અહીંયા જોઈ શકો છો. તો ખૂબ મજા પડી બાળકોને. તો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવા અપડેટ મળતા રહે. થેન્ક યુ વેરી મચ. જય શ્રી કૃષ્ણ.